નમસ્તે વિદ્યાર્થી મિત્રો. લાસ્ટમાં આપણે કમ્પ્લીટ ધ સેન્ટેન્સમાં 10 ફંક્શન વિશે વાત કરી. આજે આપણે છે 11મું ફંક્શન છે એ જોવા જઈ રહ્યા છીએ. તે 11મું ફંક્શન છે શોઈંગ કોન્ટ્રાસ્ટ. કોન્ટ્રાસ્ટનો મીનિંગ થાય છે વિરોધાભાસ. તમને આપેલા બે વાક્ય જે એકબીજાને મળતા ન હોતા પણ બેનો અર્થ એકબીજાથી વિરુદ્ધ હોય, વિરોધાભાસ, તો તેની ડેફિનેશન સમજીએ કે જ્યારે બે વિરોધી બાબતોને એક જ વિધાનમાં રજૂ કરવી હોય ત્યારે આ ફંક્શનનો ઉપયોગ થાય છે. શોઈંગ કોન્ટ્રાસ્ટ એટલે વિરોધાભાસ થાય છે. તમને આપેલા સેન્ટેન્સ છે એમાં બે સેન્ટેન્સ છે તે એકબીજાને મળતા નહીં આવતા તેવા સેન્ટેન્સનો ઉપયોગ કરવો હોય ત્યારે છે આ શોઈંગ કોન્ટ્રાસ્ટ છે તેનો ઉપયોગ થાય છે. તો શોઈંગ કોન્ટ્રાસ્ટ છે એના એલિમેન્ટ્સ જોઈએ. તો એલિમેન્ટ્સમાં છે ધો છે, ઓલ્ધો, even if, even though, in spite of, despite of, but, yet, still અને as. આ બધાનો મીનિંગ તેમ છતાં, છતાં પણ, પરંતુ એવો અર્થ આનો થાય છે. વાક્ય રચના છે તમારી સામે આપેલી છે. આવી ચાર સેન્ટેન્સ પેટર્ન છે તે આપણે છે શોઈંગ કોન્ટ્રાસ્ટમાં છે તે ધ્યાન રાખવાની છે. શોઈંગ કોન્ટ્રાસ્ટ એટલે વિરોધાભાસ. તે સખત મહેનત કરે છે છતાં પણ તે શું થાય છે? નપાસ થાય છે. સખત મહેનત કરે છે તે નપાસ થાય છે. તો એ બાબત છે બે વિરોધાભાસ છે. એ બે બાબતને એક વિધાનમાં રજૂ કરવા માટે આ શોઈંગ કોન્ટ્રાસ્ટનો ઉપયોગ થાય. અને તે બે બાબતને જોડવા માટે કયો કન્જક્શન આવે, કયું એલિમેન્ટ્સ છે તે મેં તમને વાત કરી એલિમેન્ટ્સની. આ બધા એલિમેન્ટ્સ એનું મીનિંગ એમ જ થાય તેમ છતાં પણ, પરંતુ, પણ એવો એનો અર્થ થશે. ચાર છે સેન્ટેન્સ પેટર્ન તમારી સામે છે. પહેલા જે સેન્ટેન્સ પેટર્ન જોઈ છે તો કે ધો, even if, although, even though, આ બધા છે સેન્ટેન્સની શરૂઆત આની સેન્ટેન્સ પેટર્ન છે. જો પ્લસ કર્તા, ધો છે પ્લસ કર્તા, હી ક્રિયાપદ છે is clever, કર્મ બાકીનું વાક્ય આવ્યું he fails. બાકીના વાક્ય રચના પ્રમાણે આ સાદા વર્તમાનકાળમાં છે તો આપણે સાદા વર્તમાનકાળમાં બાકીનું વાક્ય આપેલું છે. તમને કેવું પડે કે કર્મ છે કર્તા છે પ્લસ સહાયક ક્રિયાપદ પ્લસ કર્મ પ્લસ અન્ય શબ્દો. રેડી? તો વાક્ય રચના આ પ્રમાણે છે. તો આનું મીનિંગ શું થાય? he is clever, તે હોશિયાર છે છતાં પણ. ધો છે એટલે આપણે છતાં પણ કહીએ છીએ. he is clever, તે હોશિયાર છે છતાં પણ he fails, તેને પાસ થાય છે. તો સબ સિમ્પલ. બે વાક્ય છે એમાં કોન્ટ્રાસ્ટ છે, વિરોધાભાસ દર્શાવે છે અને તેને શેના વડે કનેક્ટ કરવામાં આવ્યું છે, વિધાને જોડવામાં આવ્યું છે. તો આ એલિમેન્ટ્સ દ્વારા એટલે આવ્યા બે વિધાન હોય છે વિરોધાભાસ દર્શાવતા હોય અને તમારે અંગ્રેજીમાં બોલવું હોય તો આ છે એ ફંક્શનનો ઉપયોગ થાય છે કોન્ટ્રાસ્ટનો. એટલે ધો છે આની જગ્યાએ even if પણ તમે even though, although, even if એ પણ તમે વાપરી શકો છો. એની સેન્ટેન્સ પેટર્ન પણ આની જેમ જ હોય છે. બીજી સેન્ટેન્સ પેટર્ન જોઈએ તો however પ્લસ વિશેષણ પ્લસ કર્તા પ્લસ ક્રિયાપદ પ્લસ બાકીનું સેન્ટેન્સ. તો however વિશેષણ છે clever, બરોબર ને? નામના અર્થમાં વધારે છે. તે હોશિયાર છે નામના પદ. વિશેષણ તમને એડજેક્ટિવ છે ખ્યાલ છે, તમને હવે સમજવું પડે નહીં. તો however clever he is, he fails, તે હોશિયાર. મીનિંગમાં કાંઈ ફેરફાર થાય, આના મીનિંગમાં કાંઈ ફેરફાર થતો નથી. પણ વાક્ય રચના જોવો, however આવે એટલે however પછી તમારે શું મૂકવાનું હોય છે? વિશેષણ મૂકવાનું હોય છે. વિશેષણ પછી કર્તા
પ્લસ પછી જે પ્રમાણે વાક્ય સેન્ટેન્સ હોય એનું સહાયકારક ક્રિયાપદ તે પ્રમાણે અને પછી બાકીનું સેન્ટેન્સ. તો હવે પછી તમારે શું મૂકવાનું હોય છે તો વિશેષણ પછી કરતા પછી સહાયકારક ક્રિયાપદ પછી બાકીનું સેન્ટેન્સ. તો આનો મીનિંગ છે ફરતો નથી, મીનિંગ તો તે જ રહે છે કે તે હોશિયાર છે છતાં પણ તે નાપાસ થાય છે. આ હાવેવર ની સેન્ટેન્સ પેટર્ન, આમાં હાવેવર નો ઉપયોગ કરજો. ત્રીજી સેન્ટેન્સ પેટર્ન છે તે એઝ ની છે. તે શેની છે એલિમેન્ટ્સ એઝ, મીનિંગ બધાના એક જ થાય છે. બરાબર, તમને સમજવા માટે તો એમાં જે વિશેષણ શરૂઆતમાં ક્લેવર એઝ, જો વિશેષણ પછી એઝ પછી કરતા સહાયકારક ક્રિયાપદ પછી બાકીનું વાક્ય જેમ આપેલું છે તે, તો વિશેષણ પછી તમે જે એઝ એલિમેન્ટ છે મૂકો છો તો ક્લેવર એઝ હી ઇઝ હી ફેલ્સ. તે હોશિયાર છે છતાં પણ તે નપાસ થાય છે. તમારા સેન્ટેન્સ છે તમને આ ઓલરેડી એટલું આપેલું, તમારે આ જ પૂર્ણ કરવાનું છે ને. કમ્પ્લીટ ધ સેન્ટેન્સ માં આખું સેન્ટેન્સ આપેલું હોય છે ઓલરેડી છે. પેલા હાવેવર, ધો, ઓલ્ધો, ઇવન ધો, ઇવન ઇફ, ક્લેવર એઝ ઓલરેડી આવી ગયા હોય છે. તો તમારે બાકીનું સેન્ટેન્સ છે પૂરું કરવાનું છે. બાકીનું સેન્ટેન્સ કઈ રીતે તો એલિમેન્ટ ઉપર જો નથી કારણ કે આગળ આવી ગયું છે. બાકીનું સેન્ટેન્સ છે એ જોવાનું મીનિંગ શું થાય તે પ્રમાણે છે વિરોધાભાસ દર્શાવતું સેન્ટેન્સ છે તમારે મૂકવાનું હોય. કાળ છે સાદો વર્તમાન કાળ, તો તે પણ સેન્ટેન્સ કયા કાળમાં છે સાદા વર્તમાન કાળમાં. લાસ્ટ છે એ વાક્ય રચના છે સબ સિમ્પલ છે, તમે ભણી ગયા છો. સબ સિમ્પલ બટ યેટ સ્ટીલ, તે વાક્યના વચ્ચે મુકાય છે બટ યેટ સ્ટીલ. તો પ્રથમ વાક્ય તે પ્રમાણે જે છે કર્તા સહાયકારક ક્રિયાપદ ક્રિયાપદ પ્લસ કર્મ, તે વાક્ય એવું વાક્ય બીજું વાક્ય તે જ પ્રમાણે હોય. તો પ્રથમ વાક્ય બટ યેટ સ્ટીલ, બીજું વાક્ય આપેલું છે હી ઇઝ રીચ. આ પહેલું વાક્ય છે તે અમીર છે, હી ઇઝ રીચ તે અમીર છે. ગમે તે એલિમેન્ટ આવી શકે. બટ બીજું વાક્ય શું છે હી ઇઝ નોટ હેપી, તે ખુશ છે નહીં. તે અમીર છે છતાં પણ તે ખુશ નથી. તો આજે આપણે વાત કરીએ છીએ શોઈંગ કોન્ટ્રાસ્ટની. થોડાક હવે એક્ઝામ્પલ જોઈએ એટલે તમને થોડો વધારે ખ્યાલ આવે. વિદ્યાર્થી મિત્રો અહીંયા શોઈંગ કોન્ટ્રાસ્ટ તેના એક્ઝામ્પલ છે થોડાક આપણે સમજીએ. તો પહેલું એક્ઝામ્પલ છે નિલેશ રેન ફાસ્ટ, નિલેશ ઝડપથી દોડ્યો. આ સેન્ટેન્સ છે તેને આપણે કમ્પ્લીટ કરશું. બરાબર, કમ્પ્લીટ આપણે છે તે યેટ સ્ટીલ અને બટ વડે કરશું. ચોથી વાક્ય રચના, પ્રથમ વાક્ય બટ યેટ સ્ટીલ અને બીજું વાક્ય. તો ચાલો કઈ રીતે કરશું ફટાફટ તમારી નોટબુકમાં છે એનું વિરોધાભાસ કોન્ટ્રાસ્ટ દર્શાવતું બીજું સેન્ટેન્સ. તે ઝડપથી દોડ્યો છતાં પણ એવું શું થાય છે તે સેન્ટેન્સ છે ભૂતકાળ છે રેન. એટલે અહીંયા સેન્ટેન્સ કેવો આવશે ભૂતકાળમાં. તો ફટાફટ માઇન્ડમાં છે પેલા આ ગુજરાતી આવડતું હોય બટ એક સ્ટીલ વડે પૂર્ણ કરવાનું છે શોઈંગ કોન્ટ્રાસ્ટ. તો કઈ રીતે કરશું ચાલો જો 10 સેકન્ડનો છે સમય આપું છું, વિચારી લેજો. તમારા નોટબુકમાં લખો. નિલેશ રેન ફાસ્ટ, નિલેશ ઝડપથી દોડ્યો. શું કામ ઝડપથી દોડ્યો છે? કારણ છે ને શું કામ ઝડપથી દોડ્યો છે? તો તે કાર્ય થાય છે નો જ થતું હોય તો જ વિરોધાભાસ દર્શાવે ને. એ કાર્ય નહીં થતું હોય એટલે શું દર્શાવે વિરોધાભાસ. છતાં પણ તો સેન્ટેન્સ કમ્પ્લીટ કરું છું. ગમે આપણે મૂકી શકીએ બટ યેટ સ્ટીલ. તો હું મૂકું છું બટ નિલેશ રેન ફાસ્ટ, નિલેશ ઝડપથી દોડ્યો. બટ છતાં પણ કરતા, બાકીનું વાક્ય છે કરતા પ્લસ સહાયક ક્રિયાપદ પ્લસ ક્રિયાપદ પ્લસ કર્મ તે પ્રમાણે ચાલવાનું. બાકીનું વાક્ય છે વાક્ય રચના પ્રમાણે કરતા મૂકવાનું. હી સાદો ભૂતકાળ છે રે, રનનું શું છે રે દોડ્યો. તો આ સાદો ભૂતકાળ જ આવશે. સાદો ભૂતકાળ તો આ સાદા ભૂતકાળનું રૂપ Nilesh ran fast but he missed the bus.
નિલેશ ઝડપથી દોડ્યો છતાં પણ તે બસ મિસ ચૂકી ગયો. તો આ કોન્ટ્રાસ્ટ દર્શાવે છે. આ મીનિંગફુલ સેન્ટેન્સ છે. કાર પ્રમાણે જોઈ લો સાદા ભૂતકાળનું છે સેન્ટેન્સ બનાવ્યું અને મીનિંગફુલ સેન્ટેન્સ છે અને તમે જે સેન્ટેન્સ કમ્પ્લીટ કરો એને છે તમારે શું કરવાનું છે અંડરલાઈન. બીજું જ એક્ઝામ્પલ તે ધ thieves escaped. ચોરો નાસી ગયા. ચોરો શું થયા? ભાગી ગયા. escape છટકી ગયા. ચોરો છટકી ગયા, ભાગી ગયા તેવો અર્થ થાય છે. તો આગળનું સેન્ટેન્સ છે તેમાં આપણે even if તો સર સિમ્પલ છે, આગળ મૂકવાનું છે. પણ however વાળી વાક્યરચના જો બીજી વાક્યરચના મેં તમને કરાવી તે જો. તો આપણે અહીંયા શેના વડે કરશું? however. ચાલો however પછી શું આવે? તમને ખ્યાલ છે however પછી શું આવે? તો however પછી વિશેષણ આવે. વિશેષણ પછી કર્તા પછી ક્રિયાપદ આવે. તેથી વાક્યરચના છે પહેલું સેન્ટેન્સ રેડી ને? તો એવી કઈ ઘટના બની છે છતાં પણ ચોરો નાસી ગયા? તો ચોર પોલીસ. બરાબર? તો એવું શું કર્યું છે પોલીસે? પોલીસને છે ચોરને પકડવા શું કરવું પડે? તો ઝડપથી શું કરવું પડે? એ તે સ્થળે છે પહોંચવું પડે અથવા ઝડપથી તેને દોડવું પડે. ran fast. તો મેં તમને કીધું છે કે however છે એના પછી શું મૂકવાનું? તો however પછી છે વિશેષણ મૂકવાનું. તો શું મૂકશું વિશેષણ? fast. however fast. કર્તા કોણ છે? તો કે the police. કર્તા કોણ છે? તો કે the police. however fast the police escaped છે સાદો ભૂતકાળ છે. તો સાદા ભૂતકાળનું અહીંયા રૂપ છે તે આપણે ran પણ મૂકી શકીએ અથવા અહીંયા છે કેમ. કમનું શું થાય? કેમ. however fast વિશેષણ the police કરતા પ્લસ ક્રિયાપદ કેમ. શું કામ આ ક્રિયાપદ? કારણ કે આ કાળ છે સાદો ભૂતકાળ છે તો આ સેન્ટેન્સ પણ સાદા ભૂતકાળનું જ હોવું જોઈએ. કે પોલીસ ઝડપથી આવ્યા. The police came fast. અર્થ તે જ થાય છે સેન્ટેન્સનો અર્થ તે જ થાય છે કે પોલીસ ઝડપથી આવ્યા છતાં પણ હવે એટલે છતાં પણ the thieves escaped. ચોર છે તે ભાગી ગયા, છટકી ગયા. તો બે વાક્ય વિરોધાભાસ છે. કઈ રીતે ઉપયોગ કરે છે તે જોજો. however પછી વિશેષણ પ્લસ અહીંયા આપણે કર્તા પ્લસ ક્રિયાપદ મૂક્યું. આ however નું થઈ ગયું. ત્રીજું છે તે આપણે as વડે કરશું. શેના વડે કરશું? as વડે. તો as ની સેન્ટેન્સ પેટર્ન છે તમને ઓલરેડી આપેલી છે, લખાવી છે. એટલે આ સેન્ટેન્સ સમજી લો. they can't get good salary. તેને સારી સેલરી મળી શકતી નથી. તો આગળનું વાક્ય જેમાં વિરોધાભાસ. તો કેવું સેન્ટેન્સ અને વિરોધાભાસ દર્શાવે છે કે સારી સેલરી મળતી નથી. આગળનું સેન્ટેન્સ છે તેના તદ્દન આપણે વિરુદ્ધ છે મૂકવાનું છે. એસ વડે મૂકશું તો આપણે માઇન્ડમાં વિચારી લેવું પડે. દાખલા તરીકે નોકરી કરે છે, નોકરી કરતા હોય તેને છે સારી સેલરી મળતી હોય છે પણ અહીંયા સેલરી મળતી નથી. સારી સેલરી ક્યારે મળે? આપણે સખત મહેનત કરીએ. આપણે વર્ક કેવું કરીએ? તો કે વર્ક આપણે હાર્ડ કરીએ. કેવું વર્ક કરીએ? હાર્ડ. સખત મહેનત કરીએ તો સારી સેલરી મળે છે પણ એ મળતી નથી. તો વિરોધાભાસ થઈ જાય ને? શું થઈ જાય? વિરોધાભાસ. તે સખત મહેનત કરે છે, તેઓ સખત મહેનત કરે છે છતાં પણ તેઓને સારી સેલરી મળતી નથી. કેન છે મૂળ રૂપ છે તો આ સેન્ટેન્સ છે તે વર્તમાન કાળમાં જ બનશે. ભૂતકાળ તો કેનું શું થઈ ગયું અહીંયા? કુડ. તો એસ વડે છે આપણે બનાવીએ છીએ તો વર્તમાન કાળને પકડીને ચાલજો. એસ વડે બનાવીએ છીએ તો પહેલા આપણે શું મૂકવું પડે? તો કે વિશેષણ. વર્ક કરે છે, કાર્ય કરે છે પણ કાર્ય કેવું? તો કે હાર્ડ. પછી શું મૂકવાનું? તો આપણું એલિમેન્ટ છે તે is.
તે સ્પેસ રેડી અને નીચે અંડરલાઈન હાર્ડ એઝ ધે વર્ક તેઓ સખત મહેનત કરે છે છતાં પણ તેઓને સારી સેલેરી છે ગેટ એટલે મેળવવું મળતી નથી. આ મીનિંગફુલ સેન્ટેન્સ વાક્ય રચના પ્રમાણે આ વાક્ય રચના ખાસ કરીને જોજો હાઉએવર અને એઝ તેમાં છે ઘણું ઊંચા જેવું થાય છે. તો આપણે આજે છે કયું એલિમેન્ટ્સ કયું છે ફંક્શન મેળવ્યા શોઈંગ કોન્ટ્રાસ્ટ. શોઈંગ કોન્ટ્રાસ્ટ છે તેના વિશે આપણે માહિતી મેળવી. હવે છે થોડીક એક્સરસાઇઝ આપું છું જે તમારે કરવી અને મને WhatsApp ઉપર મોકલી દેવી. શોઈંગ કોન્ટ્રાસ્ટના છે એક્ઝામ્પલ આપેલા છે તમારે નોટબુકમાં લખી લેજો મને WhatsApp કરજો. ઇન સ્પાઇટ ઓફ બીંગ લેઝી તે આળસુ છે છતાં પણ ઇન સ્પાઇટ એલિમેન્ટ્સ આપી દીધું છે મુકતા નહીં. આના વાક્ય રચના પ્રમાણે અને લેઝી છે છતાં પણ બરોબર તે અર્થમાં he was arrested તે અરેસ્ટેડ થયું. પછી he can't pass BCom તે BCom પાસ થઈ શક્યો નહીં. although he got good result તેને સારું રિઝલ્ટ મેળવ્યું. ગોટ છે તો અહીંયા તે પ્રમાણે વાક્ય રચના બનાવજો. અહીંયા છે એલિમેન્ટ્સ છે એ આપી દીધેલું છે તો તે પ્રમાણે ચાલજો. અહીંયા આપણે એલિમેન્ટ્સ આપી દીધું છે તો મૂકતા નહીં. બટ હી ઇઝ હેપી એક વાક્યમાં એક જ એલિમેન્ટ હોય છે તે વધારે એલિમેન્ટ હોતા નથી. બરોબર મીનિંગ સમજીને અર્થપૂર્ણ છે મીનિંગફુલ છે સેન્ટેન્સ અને ગ્રામેટિકલી કરેક્ટ હોય તો તમને માર્ક મળે છે. રેડી? તો આ છે એક્સરસાઇઝ વ્યવસ્થિત કરીને મને WhatsApp કરવી. એક આદા જ કરે છે વધુમાં વધુ મને મેસેજ કરે બરોબર. તે હેતુથી આપણે છે ઓનલાઈન એજ્યુકેશન છે આપણે ભણી રહ્યા છીએ ઓનલાઈન મળી નથી શકતા કોરોનાના લીધે. તો તમારા માટે છે બોર્ડના વિદ્યાર્થી જો ખાસ સૂચના માટે દેવાની હોય નહીં. થેન્ક યુ.